विद्यार्थी मित्रों, लिबर्टी स्कूल भागवत द्वारा आयोजित ऑनलाइन क्लास में आज आपने धोरण 12 तत्वज्ञान विधानना रूपो अने तेना प्रकारों प्रकरण नंबर 1 में आगळना टॉपिक नो अभ्यास करीए। छेल्ले आपने गौण स्तंभो विषे समझ्या। हवे आज आपने विधान माटेना रूपो अने तेना स्थानपति निदर्शनो विषे समझवानुं छे। तो विद्यार्थी मित्रों, आ प्रातिक तर्कशास्त्र जे छे एनी दृष्टिए साधो विधान होय, संयुक्त विधान होय के जटिल संयुक्त विधान होय, आ दरेक विधानी माहिती आपणे मेळवी। अने हवे आ विधानो चाहे साधु, संयुक्त के जटिल, ए विधानोना रूप केवा छे अने एना स्थानपति निदर्शनो केवा छे एना विषे आपणे समजण मेळवानी छे। तो पहेलुं आपणे विधाननुं रूप समजवानुं। तो विद्यार्थी मित्रों, विधाननुं रूप माटेनी व्याख्या के विधाननुं रूप एटले प्रतीकोनी एवी गोठवणी के जेमां विधानो नहीं पण विधान परक परिवर्ती के परिवर्तीओ अने तार्किक कारको आवेला। विधाननुं रूप एटले प्रतीकोनी एवी गोठवणी के ज्यां विधान नहीं पण विधान परक परिवर्ती के विधान परक परिवर्तीओ अने कारकोनो उपयोग थयेलो। तो विद्यार्थी मित्रों, विधाननुं रूप बनावुं होय तो विधाननी जग्याए विधान परक परिवर्तीओनो अने ए जे आखुं विधान लखेलुं एमां ज्यां ज्यां तार्किक कारक उपयोग करवामां आवतो होय, कारकोनो उपयोग करवामां आवे तो विधान परक परिवर्ती विधाननुं रूप समजमां आवे। बराबर, उदाहरण तरीके सूर्य गरम छे अने चंद्र शीतल छे। तो विद्यार्थी मित्रों, आ जे उदाहरण छे सूर्य गरम छे, चंद्र शीतल छे, आ एक विधान छे अने संयुक्त विधान छे। तमे समजी शको छो, सूर्य गरम छे एना माटे एच लऊं, ए विधानने કેપિટલમાં અચલ તરીકે એચ દર્શાવું આ તાર્કિક કારક, અને ચંદ્ર શીતળ છે કેપિટલમાં સી દર્શાવું। પણ આ અચલ દર્શાયા છે પ્રાતિક, આ વિધાનની પ્રાતિક રજૂઆત। પણ એનું રૂપ દર્શાવવું હોય તો એચ ના સ્થાને નાની અભિસરીમાં પી અને તાર્કિક કારક અને સી ના સ્થાને નાની અભિસરીમાં ક્યુ, તો આ વિધાનનું રૂપ છે। આ શું છે? વિધાનનું રૂપ। તો પી ના સ્થાને એચ વિધાન આવે, ક્યુ ના સ્થાને સી વિધાન આવે, તો આ રૂપ છે। હવે આવા રૂપમાં હું એમ કહું કે એક આવા રૂપનું વિધાન, તો હવે તમે બનાવી શકો કે ડી અને સી, તો અહીં લખી શકો સૂર્ય, જો સૂર્ય ગરમ હોય તો કૌંસમાં તો ગરમી લાગે અને પરસેવો થાય, તો એ વિધાનનું આ રૂપ થયું। અને આ વિધાનના રૂપ જે છે એના અંદર મુદ્દા છે કે આ વિધાનના રૂપના ઉદાહરણ દ્વારા આપણે સમજી શકીએ છીએ કે ચાર મહત્વના મુદ્દા છે। કયા ચાર મહત્વના મુદ્દા? તો પહેલો મુદ્દો કે વિધાનનું રૂપની હંમેશા જો આપણે રજૂઆત કરીએ તો વિધાન પરક પરિવર્તી, વિધાન પરક પરિવર્તીઓ અને તાર્કિક કારકોનો ઉપયોગ થાય છે। તો રૂપમાં વિધાન પરક પરિવર્તી પરિવર્તીઓ અને તાર્કિક કારકો આવેલા, આ પહેલો મુદ્દો બરાબર। આપણે ઉદાહરણ તરીકે આ રૂપ છે, ઉદાહરણ તરીકે આ રૂપ છે, તો આ વિધાન પરક પરિવર્તી, જો પરિવર્તી હોય તો બંને ભેગા થાય અને આ તાર્કિક કારકો,
बीजू हवे विधानना रूपमां खुद विधान नहीं होत अने विधान ना होय तो सत्य के असत्य होय विधान पोते नथी तेथी सत्य के असत्य नथी। त्रीजो आ विधानना रूपना अंदर जे विधानो गोठवामां आवे छे માળખું તૈયાર કરવામાં આવે છે મતલબ વિધાનના રૂપમાં વિધાનો ગોઠવી શકાય છે અને માળખું તૈયાર કરી શકાય। અને ચોથો મુદ્દો કે આ વિધાન પરત પરિવર્તિયોને સ્થાને જો વિધાન મૂકવામાં આવે જેમ વિધાન ના હોય તો સત્ય કે અસત્ય નથી પણ જો રૂપમાં વિધાન ગોઠવવામાં આવે तो अनिवार्य थई जाय छे अनिवार्य थई जाय छे के सत्य के असत्य एनो मतलब ज्यारे विधान गोठवामां आवे आना अंदर तो सूर्य गरम छे जो सूर्य गरम होय तो गर्मी लागे अने परसेवो थाय तो ई विधानमां सत्य छे के असत्य छे ई नक्की करवू पड़े। तो विद्यार्थी मित्रों विधाननो रूप समझे हवे आपणे विधाननो स्थानपति दर्शन समझे विधानना रूप माटेनो स्थानपति निदर्शन तो विधान माटेना कोई पण रूपमांथी मेळवामां आवेला विधानने विधान माटेना ए रूपनुं स्थानपति दर्शन कहेवाय। शुं कहे छे विधान माटेनुं कोई पण रूपमांथी जो विधान मेळवामां आवे तो ए विधानने ए रूपनुं स्थानपति दर्शन कहे छे। विधान माटेना कोई पण रूपमांथी मेळवामां आवे विधान ने विधान नो कोई पण रूप होय एमांथी मेळवामां आवेला विधान ने विधान माटेना ए रूप नो विधान माटेना ए रूप नो स्थानपति निदर्शन कहे छे। तो आ व्याख्या छे आ व्याख्या द्वारा आपणे समजी शकीए छे। हवे समजो के विधान पर आ विधान द्वारा जे रूप छे એમાં જે પરિવર્તિઓ છે એના સ્થાને જો એકની એક પરિવર્તિ આવતું હોય સમજો કે પી એન પી પછી પી એન ક્યુ એન પી તો આ પરિવર્તિ આ પરિવર્તિ બે વખત આવે તો બે જગ્યાએ એકનું એક વિધાન આવે એટલે પરિવર્તિઓ કે પરિવર્તિ એકનું એક આવતું હોય તો ત્યાં સ્થાને વિધાન પણ એકનું એક જ મુકાય છે। તો એના માટે એટલે જે આપણે સ્પષ્ટ કરી શકીએ કે વિધાન માટેના કોઈ પણ એક રૂપના સ્થાનપતિ નિદર્શનો કેવા હોય અનેક હોય છે। તો આપણે P અને Q આ વિધાનનું રૂપ છે શું છે વિધાનનું રૂપ તો આ વિધાનના રૂપના ઉદાહરણ લખો તો આ વિધાનના રૂપના ઉદાહરણ શું પહેલું સૂર્ય ગરમ છે અને ચંદ્ર શીતળ છે આ એક ઉદાહરણ થયું આ રૂપનું તો તમને હજુ ના ખબર પડે સાહેબ સીધું વાત આ રૂપનું આવું વિધાન આવે એવું અમને સંપૂર્ણ ખબર નહીં પડતી તો પ્રાતિક રજૂઆત કરીએ તો સૂર્ય માટે અગર એસ લઈએ કેપિટલમાં અને તાર્કિક કારણનો ઉપયોગ કરીને ચંદ્ર માટે સી લઈએ તો ખબર પડી કે આવું રૂપ થયું। તો આ કેપિટલ અચળ દર્શાવે મતલબ વિધાન ખુદ જણાવે છે જ્યારે કે સ્મોલ લેટર એ વિધાનનું સ્થાન દર્શાવે છે તો આ રૂપના વિધાન તમે ગમે તેટલા લખી શકો તમારી મરજીથી હું ઊંચો છું મારો મિત્ર નીચો છે સ્કૂટર મશીનથી ચાલે છે સાયકલ પગથી ચાલે છે ટેબલ મોટું છે સ્ટૂલ નાનું છે ટેબલ મોટું છે ખુરશી નાની છે
દરિયો ઊંડો છે, આસમાન ઊંચું છે. તો આપણે ગમે તેવા વાક્ય વાળો સાદા વિધાનો વાળો આવું સંયુક્ત વિધાન બનાવી શકીએ કે જેનું રૂપ આ છે. તો હું જે પણ ઉદાહરણ બોલ્યો એ ઉદાહરણ તમારી બુકમાં આપેલા છે. તો આગળ આપણે આ એક ઉદાહરણ આપ્યું, હવે બીજા ઉદાહરણ લખી શકું. ટેબલ મોટું છે અને સ્ટૂલ નાનું છે, બુકમાં ઉદાહરણ છે. તો ટેબલ માટે ટી કેપિટલમાં વિધાન દર્શાવીએ અને સ્ટૂલ માટે આપણે એસ દર્શાવીએ તો આ કેવું રૂપ થયું? આના જેવું થયું. તો આ રૂપમાં વિધાનને ગોઠવ્યા એ એનું શું દર્શાવ્યું? સ્થાનક પ્રતિનિધિ દર્શન તો આ વિધાનના સ્થાનપતિ નિદર્શનની બાબતમાં ત્રણ નિયમોનું પાલન કરવું પડે. પહેલો નિયમ કે વિધાનનું રૂપ છે એમાં દરેક વિધાન પર પરિવર્તિના સ્થાને શું આવે? કોઈ પણ સાધુ કે સંયુક્ત વિધાન આવે. તો ત્રણ નિયમ કયા? પહેલું, વિધાન માટેના સ્થાનપતિ નિદર્શન માટે ત્રણ નિયમ કયા? તો આપણે આ વિધાનના રૂપ દ્વારા સમજી શકીએ કે વિધાન માટેના રૂપમાં વિધાન પર પરિવર્તિને સ્થાને શું મૂકવાનું હોય? સાધુ કે સંયોગ કે જટિલ સંયોગ વિધાન મૂકવું. પહેલો મુદ્દો મતલબ વિધાન પર પરિવર્તિના સ્થાને સાધુ સંયુક્ત કે જટિલ વિધાન મૂકવું. પહેલો મુદ્દો. બીજું, આ જે વિધાન માટેનું જે રૂપ છે એમાં એક વિધાન પર પરિવર્તી જેટલી વાર આવે એટલી વાર એના સ્થાને એકનું એક વિધાન વિધાન પર પરિવર્તી જેટલી વાર આવે તેટલી જ વાર એકનું એક વિધાન મૂકવું. સમજમાં? વિધાન પર પરિવર્તિ એટલે બધી પરિવર્તિ. પી તો પી જેટલી વાર આવે, પી 10 વાર આવે તો એ પી ના સ્થાને આવતું જે સ્થાનપ્રતિનિધિ વિધાન દર્શાવી એ એકનું એક મૂકવું. કોઈ પી હોય અલગ વિધાન નહીં તો આર્ય વિધાન નહીં મૂકવું, એવું નહીં. વિધાન પર પરિવર્તિ એટલે કે કોઈ પણ એક વિધાન પર પરિવર્તિ જેટલી વાર આવે એટલી વાર વિધાન. ત્રીજું મુદ્દો, કે આ તાર્કિક કારકમાં કોઈ પણ ફેરફાર કરવો, તાર્કિક કારકોમાં ફેરફાર ન કરો. આ તો તમે સમજી શકો કે હવે આવા રૂપનું વિધાન લીધું છે તો પછી આમાં તમે તાર્કિક કારક બદલવા જો તો રૂપ બદલાઈ જાય. હવે સમજો કે આવું રૂપ કીધું છે અને પછી આપણે જ્યારે વિધાન લખીએ અને ત્યારે એ વિધાન આપણે એસ જો સૂર્ય ગરમ હોય તો ચંદ્ર શીતળ હોય એવું બનાવી દઈએ તો શું થયું? તાર્કિક કારક બદલાય તો આ રૂપ રહેતું નથી. એટલે તાર્કિક કારકનો ઉપયોગ બદલવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, તમે સમજી શકો છો કે આ વિધાન માટેના રૂપો છે અને વિધાન માટેના રૂપ ઉપરથી સ્થાનપતિ નિદર્શન આપણે લખી શકીએ છીએ. હવે તમારી બુકમાં વિધાન માટેના રૂપો તમને આપ્યા છે અને એના સ્થાનપતિ નિદર્શનો કયા છે એ સમજૂતી આપણે કેળવવાની છે. તો વિધાન માટેના રૂપો ઉદાહરણ તરીકે વિધાન માટેના રૂપો તમને આપ્યા છે, બરાબર? પહેલું રૂપ આપ્યું છે સ્મોલ લેટરમાં જ રૂપો તો હોય કારણ કે વિધાન પર પરિવર્તિનો ઉપયોગ થાય. એક આપ્યું છે પી, બીજું આપ્યું છે પી અને ક્યુ, ત્રીજું રૂપ આપ્યું છે પી અને નહીં ક્યુ, ચોથું છે કયું? પી વિકલ્પન ક્યુ ક્યુ અને પી અને કયું પી. હવે વિદ્યાર્થી મિત્રો, તમે સમજી શકો છો કે આ રૂપો છે. હવે ગુજરાતી લખું, હિમાલય પર્વત ઊંચો છે, બસ હું આવું વિધાન લખ્યું. તો આ વિધાન
કયા રૂપનું છે, કયા રૂપનું વિધાન કહેવાય, આ વિધાનનું રૂપ કયું, તો તમે કહેશો એક નંબરનું. કયા નંબરનું? એક નંબર. બીજું લખું, હું ઊંચો છું અને મારો મિત્ર નીચો છે. ચલો આ વિધાન લખ્યું એ કયા રૂપનું લખ્યું? તો કયા નંબરનું? બે નંબરનું રૂપ છે. ખબર પડી? બે નંબર એટલે આનું રૂપ છે, બરાબર. બીજું હું ફરવા જાઉ અને તું વાંચવા બેસતો નહીં, બરાબર. આ રૂપ કયું? અને વાળું. પણ એક વિધાન કયું છે? નિષેધક છે. એક વિધાન સાદું છે, તો કયું રૂપ આવે? તો આ વિધાનનું રૂપ કયું? ત્રણ નંબર, બરાબર. પાંચમું, હું કાં તો હું ફરવા જાઉં અથવા અથવા ઘરે જાઉં અને તું રમવા જા. આવું વિધાન કઈ થયું? તો કાં તો હું ફરવા જાઉં અથવા ઘરે જાઉં, એટલે આ વિકલ્પન વાળું પણ સંયુક્ત વિધાન થયું. અને તું રમવા જા એટલે અને તારી કારણે બીજું, એટલે જટિલ સંયુક્ત વિધાન થયું. આ કોનું રૂપ છે? ચાર નંબરનું રૂપ છે. અને આ વિધાનને આપણે તાર્કિક પ્રાથમિક રજૂઆત કરીએ તો હિમાલય માટે એચ કેપિટલમાં, બરાબર. હું ઊંચો છું એના માટે કરવું હોય તો હાઈટ માટે એચ, અને મિત્ર ફ્રેન્ડ માટે નીચો એટલે એમ આવું થયું. હું ભરવા જાઉં અને તું વાંચવા બેસતો નહીં, હું ભરવા જાઉં એટલે એફ અને તું વાંચવા એટલે આર, કેવું આવું થયું. કાં તો હું ભરવા જાઉં અથવા ઘરે જાઉં તો એફ અથવા ઘરે જાઉ એટલે હાઉસ, અને તું રમવા જાય એટલે. તો તમે સમજી શકો છો કે આ વિધાનની પ્રાથમિક રજૂઆત છે. આ કોના જેવું? આના જેવું. આ કોના જેવું? આના જેવું. આ કોના જેવું? આના જેવું. અને આ છેલ્લું કોના જેવું? આના જેવું. તો તમે સમજી શકો છો કે આ રૂપો છે અને આવા વિધાનો આપેલા હોય તો આ કયા રૂપનું વિધાન છે તમે સમજી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, તમારી બુકમાં આ રૂપો આપેલા છે અને નીચે વિધાનો આપેલા છે, એ વિધાનો તમારે નક્કી કરવાના છે. બુકમાં વર્ણન પણ આપેલું છે કે આ આ નંબરના વિધાન આ રૂપના છે. તો કાલે આપણે નેક્સ્ટ એટલે કે નેક્સ્ટ લેક્ચરમાં આપણે એ જે બુકમાં જે ઉદાહરણ આપ્યા છે એ ઉદાહરણ કયા રૂપ નંબરના છે, કયા રૂપમાં આવે છે એ આપણે સમજીશું. તો આજનું આ લેક્ચર જે છે એ તમે સમજ્યા હશો એવી આશા રાખું. અને આ વિધાનના રૂપ અને સ્થાનાપતિની દર્શનમાં આગળના ટોપિકને આપણે નેક્સ્ટ લેક્ચરમાં અભ્યાસ કરીશું. આજનું આ લેક્ચર આપણે પૂરું કરીએ. થેન્ક યુ.